चॉकलेट रोल, एमा आपने जो से एक कप, एक मोटो बाउल डार्क चॉकलेट, टू टेबल स्पून खांड अने 20 मारीगोल्ड बिस्किट्स अने अर्धो कप दूध अने अमूल मिठाई मेड। एना वास्ते अपने बिस्किट्स ने ग्राइंड करी दईसू अने चॉकलेट ने मेल्ट करी दईसू। चॉकलेट ने मेल्ट करवा वास्ते या तो अपने ओवन में इस्तेमाल करीसू या डबल बॉयलर में, जे भी अपना पास अवेलेबल हे एमा अपने चॉकलेट ने मेल्ट करी दईसू अने खांड ने भी अपने ग्राइंड करी दईसू। अपने सगली बिस्किट्स लई लेसू अने हाफ कप अपने शुगर लेसू, थोड़ी रेवा देसू अने चॉकलेट डार्क चॉकलेट जे अपने मेल्ट करी ए भी अपने थोड़ी रेवा देसू, बाकी अंदर नाखी देसू अने 1 टेबल स्पून अपने लेसू मिल्कमेड अने थोड़ू अपने नाखीसू कोको पाउडर ने ए मिसल लई सगला इन्ग्रीडियंट्स अने अपने आ मिसल आटो बांधी देसू, जेम अपने नॉर्मली आटो बांधीए छे ए मिसल अपने आटो बांधीसू અને થોડું દૂધ લેતા જશું ને આટો બાંધી દઈશું, એકદમ નરમ નથી કરવાનું, એને થોડું નોર્મલ રાખીશું અને થોડી વાર એને રેવા દઈશું અને એમાં થોડું ઘી નાખી દઈશું, તો આ જે ચીપકે છે એ ચીપકે નહીં, થોડું એમાં ઘી નાખી દઈશું। આપણે જે આ આટો ગુંદો છે એને 10 મિનિટ આપણે રેવા દીધું અને આ મિસલ એને લુઈ કરી દીધી છે, લુઈ કરી અને હલકા હાથથી આપણે એને વણી દઈશું। एकदम हल्का हाथ से अपना वनीसू आ मिसल अने एना ऊपर अपने आ जे मिल्कमेड हतुं अपना पास थोड़ू अपने मिल्कमेड नाखीसू एने चॉकलेट हती अपना पास थोड़ी ए चॉकलेट अपने थोड़ी स्प्रेड करीसू। चॉकलेट લીલું નારિયેલ છે એને ઘસીને અહીંયા સ્પ્રેડ કરીશું આપણે, એના ઉપર સ્પ્રિંકલ કરી દઈશું। બદામનો ભૂકો છે, એકદમ ઝીણું ગ્રાઇન્ડ નહીં કરવાનું, બદામને થોડું મોટા મોટા પીસીસ એના રહેવા દેવાના અને આપણે આના ઉપર આમસે સ્પ્રિંકલ કરીશું। શુગર છે આપણા પાસે, થોડીસી આપણે શુગર આમ લઈશું અને એને સ્પ્રિંકલ કરીશું। હવે આપણે એનો રોલ કરીશું એકદમ હલકા હાથથી અને આપણે આ મિસાલ રોલના જેમ વાળી દઈશું, આ મિસલ રોલના જેમ આપણે વાળી અને ફોઇલ પેપર લઈશું અને ફોઇલ પેપરમાં મૂકી દઈશું અને ફોઇલ પેપરમાં એકદમ જ ટાઈટ એને આ મિસલ રોલ કરી અને ફ્રીજમાં મૂકી દઈશું। એને એકદમ ઠંડુ થઈ જાય ફ્રીજમાં, એના પછી આપણે એને નીકાળીશું। લગભગ 1 થી 1.5 કલાક ફ્રીજમાં રાખી છે તો આ એકદમ કડક થઈ જશે, એને નીકાળી આપણે આના પીસીસ કરીશું। આ મિસલ આપણે એને પીસ કરીશું, પ્લેટમાં મૂકી અને આના ઉપર આપણે આમ જે આપણા પાસે આપણું મિલ્કમેડ હતું તો એ ઉપર આપણે પ્રેઝન્ટેશન વાસ્તે આન્સર કરીશું અને મારા પાસે આ ચોકલેટ સોસ છે તો ચોકલેટ સોસથી આપણે આન્સર કરી દઈશું। શુગર જે હતી આપણા પાસે બચેલી ખાંડ એને આપણે આમ લઈશું છલનીમાં અને આમ આમાંથી આમ સ્પ્રિંકલ કરી દઈશું, રેડી છે ચોકલેટ રોલ।